વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાનું છે આજે સૌથી લાંબુ અને સૌથી ટૂંકું. તો અહીંયા ઉદાહરણ આપેલા છે, જુઓ. સૌથી લાંબુ છે, સૌથી ટૂંકું છે, બરાબર. તો હવે આપણે જોઈએ તો કે સૌથી લાંબુ હોય તેના ઉપર રાઈટની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ 3 ચિત્રો આપેલા છે, જુઓ. એમાં આપણે કયું ચિત્ર જોવાનું છે? તો કે જે ચિત્ર સૌથી લાંબુ છે તે આપણે જોવાનું છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો કે આ જે છે એ કેવું છે? તો કે આ ચિત્ર છે એ સૌથી લાંબુ છે, તો આપણે એના પર રાઈટ કરીશું, બરાબર. સૌથી લાંબુ હોય તેના ઉપર આપણે રાઈટ કરવાનું છે. હવે અહીંયા 3 ચિત્રો આપેલા છે, જુઓ. તો આ નાનું છે, આ એનાથી થોડુંક મોટું છે, અને આ જે છે એ સૌથી મોટું છે. તો જે સૌથી મોટું હોય તેના ઉપર આપણે રાઈટ કરવાનું છે. હવે જુઓ, આપણે પહેલાં શું જોયું? સૌથી લાંબુ જોયું. હવે આપણે શું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે સૌથી ટૂંકો હોય. તો કે સૌથી ટૂંકો હોય તેના પર રાઈટની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી ટૂંકું કયું છે? તો કે આ જે છે વચ્ચેનું એ સૌથી ટૂંકું છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ. આપણે જોઈએ તો કે ઊંચું અને નીચું. ઊંચું અને નીચું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 2 જીરાફ આપેલા છે. આ ઊંચું છે અને આ નીચું છે. ઊંચ અને નીચ. હવે અહીંયા 2 ભરવાડ છે. તો આ બંનેમાંથી ઉદાહરણ જુઓ. આ જે છે એ ઊંચું છે અને આ જે છે એ નીચું છે. હવે આપણે અહીંયા જોઈએ તો કે અહીંયા એક ચકલી અને એક અહીંયા હંસ આપેલો છે, બરાબર. તો આ બંનેમાંથી કયું છે? તો કે આ જે આપેલું છે એ સૌથી ઊંચું છે, તો આમાં ઊંચા ઉપર રાઈટ કરવાનું છે. હવે અહીંયા ગાય આપેલી છે. તો ગાયમાં કઈ ગાય ઊંચું છે, કઈ ગાય નીચી છે? તો આ જે છે એ ઊંચું છે. ઊંચું હોય તેના પર રાઈટ કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ઊંચું હોય તેના પર રાઈટ કરો. હવે આપણે પહેલામાં ઊંચું હોય એમાં કર્યું અને આમાં નીચું હોય એમાં જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, નીચું કયું છે? તો કે આ જે છે એ નીચું છે, તો એના પર રાઈટ કર્યો. હવે આ બંને ઝાડમાંથી કયા ઝાડ નીચું છે? તો કે આ જે ઝાડ આપેલું છે એ નીચું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે તમારી ઘરે અમુક એવી વસ્તુઓ હોય ઊંચું નીચું, તો તમારે ઉદાહરણ દ્વારા પણ તમે લઈ શકો છો અને કરી પણ શકો છો, બરાબર. તો તમારે પણ પાઠ્યપુસ્તકમાં આવી રીતે રાઈટની નિશાની કરી નાખવાની છે અને પાઠ્યપુસ્તકમાં કમ્પ્લીટ કરવાનું છે.